હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। તો આજે આપણે બનાવીશું સુખડી। તો આ સુખડી છે એ ગુજરાતમાં આવેલા મહુડી ગામના જૈન દેરાસરમાં આ સુખડીનો પ્રસાદ અપાય છે અને આ સુખડીનો ટેસ્ટ એટલો સારો આવે છે કે ત્યાંના લોકો આ સુખડીને વારંવાર બનાવતા હોય છે। તો આપણે જોઈએ સુખડી કે કેવી રીતે બનાવીએ તે। તો એના માટે મેં અહીં એક પેન લીધું છે અને એ પેનમાં મેં 1 કપ જેટલું ઘી લીધું છે। તો અહીં મેં 1 કપ જેટલું ઘી લીધું છે। તો એ ઘીને આપણે સારી રીતે પહેલા મેલ્ટ થવા દેશું। હવે આપણું ઘી છે એ મેલ્ટ થઈ ગયું છે। તો આપણે તેમાં પહેલા ઘઉંના જે આપણે રોટલીનો લોટ હોય છે તે આપણે 1 કપ એડ કરશું અને 1 કપ આપણે ઘઉંનો લોટ જે ભાખરીનો હોય છે તે એડ કરશું। પછી આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને આપણે આ ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ જ રાખવાની રહેશે, જેથી કરીને આપણો આ લોટ છે એ સારી રીતે શેકાઈ જાય। અને બને ત્યાં સુધી આ લોટને આપણે ધીમા ગેસે જ હલાવવાનું રહેશે, જેથી કરીને આપણો લોટ છે એ એક સરખો અને સરસ શેકાઈ જાય। સુખડીની મજા તો ત્યારે જ આવે કે જ્યારે આપણો આ લોટ શેકાઈ જાય એટલે એની સ્મેલ આવવા માંડે। આપણે 5 થી 7 મિનિટ સુધી આ લોટને શેકવાનો રહેશે। અને આ સુખડીનો લોટ છે એ થોડા સમય પછી ડાર્ક કલર થઈ જશે। આ હલાવવામાં આપણે સાવ હળવો પેસ્ટ જેવો થઈ જશે। અને જો આવો ના હોય તો આપણે 2 ચમચી ઘી ઉમેરી અને લોટની આપણે જે કન્સિસ્ટન્સી હોય છે તે એકદમ પરફેક્ટ થઈ જાય એના માટે આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરી શકીએ। લોટ શેકાશે એટલે તેમાંથી ઘી છૂટું પડવા માંડશે, એટલે આપણો લોટ છે એ પ્રોપર રીતે શેકાઈ ગયો એમ સમજવું। ફ્લેવર માટે આપણે અહીં સૂંઠનો પાવડર અથવા તો એલચી પણ લઈ શકીએ, પણ એ આપણે ઓપ્શનલ છે। અને જો આપણે આ શિયાળામાં બનાવતા હોય તો આપણે તેમાં ગુંદ પણ એડ કરી શકીએ। તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એ શેકાઈ ગયો છે। ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું અને ઉપર આપણે તમે જોઈ શકો કે ઘી આવવા લાગ્યું છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને થોડી વાર આપણે તેને હલાવતા રહેવાનું, જેથી આપણો જે લોટ હોય છે એ ઠરી જાય। તો હવે આપણે તેમાં 1 કપ જેટલો ગોળ એડ કરી દેશું અને આપણે તેને મિક્સ કરી લેશું। જો આ મિક્સ થઈ જાય પછી આપણને મિક્સર હાર્ડ લાગે તો આપણે 2 ચમચી જેટલું દૂધ પણ એડ કરી દેવાનું, એટલે આપણું જે મિક્સચર હોય છે એ સોફ્ટ બની જાય અને ગોળ પણ મેલ્ટ થઈ જાય। તમે જોઈ શકો છો કે આપણો ગોળ છે એ મેલ્ટ થઈ ગયો છે। તો હવે આપણે એક પ્લેટ લેશું, એને ઘીથી ગ્રીસ કરી લેશું। તો હવે આપણે આમાં જે સુખડી છે આપણી એ એડ કરી દેશું। હવે આપણે આને આખી ડીશમાં આપણે એડ કરી દેશું। તો હવે આપણે એક સ્ટીલની વાટકી લેશું
અને તેના પાછળના ભાગ પર આપણે ઘી લગાવી અને સુખડીને સ્મૂથ અને એકસરખી કરી લઈએ. તો હવે આપણી સુખડી છે એ એકસરખી થઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો. તો હવે આપણે તેના ઉપર થોડા કાજુના કટકા એડ કરીને પછી આપણે તેમાં થોડું બદામનો જે ભૂકો કરેલો છે આપણે તે એડ કરી દેશું. હવે આપણે જે ટોપરાનું ઝીણું છીણ આવે છે તે એડ કરી દેશું. તો હવે આપણે એક બાઉલ લઈ અને પાછું આપણે તેને એકસરખી કરી લેશું, જેથી કરીને જે આપણે ડ્રાયફ્રૂટ એડ કર્યા છે તે સુખડીમાં સરસ રીતે સેટ થઈ જાય. તો રેડી છે હવે આપણી આ સુખડી. તો હવે આપણી જે આ સુખડી બની છે તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણી આ સુખડી કેવી બનેલી છે. મિત્રો સમય કાઢીને તમે આ રેસીપીને જોઈ એટલે તમારો ઘણો આભાર. આવતા વિડીયોમાં નવી રેસીપી સાથે મળશું. તો ત્યાં સુધી સલામત રહો. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મેક્સિમમ ફ્રેન્ડ સાથે શેર કરજો. અને જો તમે મારી આ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અવનવી વાનગીની અપડેટ્સ આપને સૌપ્રથમ મળતી રહે. થેન્ક યુ.